હાય, વેલકમ ટુ અલ્પાસ કુકબુક. થોડાક દિવસ પછી રક્ષાબંધન છે, તો તેના માટે આપણે સરસ સારી અને ટેસ્ટી મીઠાઈ બનાવીશું. તેના માટે હું એવું વિચારું છું કે એક નાનું એવું કોમ્પિટિશન થઈ છે મારી અને મારી દીકરી વચ્ચે. આ બાઉલ છે જેમાં 6 ચીઠી છે અને 6 અલગ અલગ વાનગી જે સ્વીટ છે એના નામ છે અને એમાંથી મમ્મી એક ચૂઝ કરશે અને એ સેમ મીઠાઈ અમારે બેવને બનાવવાની છે અને જે સારી મીઠાઈ બનાવશે એને મમ્મી કંઈક ઇનામ આપશે એવી આશા છે. તો પેલા બનાવીએ, પછી જોઈ ટેસ્ટ કરી અને પછી જોઈશું. ઓકે, આમાંથી કોઈ પણ એક તમારે ચૂઝ કરવાની છે. તરત તો હું નહીં લઉં. કોપરા પાક એ સસ્તું અને સિમ્પલ માત્ર 140 માં આવી ગઈ છે, તો તમારી મીઠાઈ 140 માં બની જશે. સસ્તી છે અને ટેસ્ટી પણ થશે. એટલે મને પછી ખબર પડે. મને બધું નહીં, ચાખીને તું જોઈ લેજે. સરસ મેં પેલા આપણે પેન મૂકીશું. બે ચમચી Star floating to the sky. The summer was alive, going to the end of time. I can see the daylight. Eyes were perfect, in the really the end. Just so like a stranger, so far away from me. You said you were running for me, but I managed from. હવે હું આમાં મિલ્ક પાવડર નાખવા જઈ રહી છું. મારે પેલા યપ. Baby, don't be sorry for me. Gonna just perfect story. You say you're running for me, but I managed from our story. Baby, don't be sorry for me. Gonna just perfect story. રક્ષાબંધન આવશે ત્યારે બધા જ મીઠાઈ ખાશે એટલે વખાણ જ કરશે. એટલી સરસ અને ટેસ્ટી બનશે કેમ. થોડા કાજુ બદામ હું આમાં નાખીશ અને થોડા ઉપરથી I can see the daylight. Eyes were perfect. It is really the end. Just so like a stranger, so far away from me. મને એવું લાગે છે કે હું મમ્મીને શીખવું. કોણ કોને શીખવે છે એ ખબર જ નથી પડતી. એ તો ટેસ્ટ કરી પછી જ ખબર પડશે. You said you were running for me, but I managed from our story. Baby, don't be sorry for me. Gonna just perfect story. You said you were running for me. હવે થોડી વાર માટે આને આપણે ઠરવા દઈશું. ઠરી જાય પછી આપણે એક બાઉલમાં લઈ લઈશું, કોઈ ડબ્બામાં લઈ લઈશું. Managed from our story. Baby, don't be sorry for me. Gonna just perfect story. એવું સાંભળ્યું હતું કે કોઈ પણ ગઈ વસ્તુનું મીઠાશ નિખારવા માટે એમાં થોડા મીઠાની જરૂર હોય છે, તો હું આમાં થોડું મીઠું નાખવા જઈ રહી છું.
એટલું મીઠું. ઓકે. You said you were waiting for me, but I managed for a story. Baby, don't be sorry for me, but I just birthed this story. You said you were waiting for me, but I managed for a story. Baby, don't be sorry for me, but I just birthed this story. તો અહીંયા રહી આ છે મારી અને આ મમ્મી એની કાઢી રહ્યા છે. આ છે મારી મીઠાઈ અને આ છે મમ્મીની. મીઠાઈ મારી બનાવેલી છે અને આ મારી દીકરી વેન્સીની. આ છે મીઠાઈ અને આ બંને ચાખી અને આ કાજલબેન બતાવશે કે કેવી છે. તો તમને જેની મીઠાઈ ગમે ને જેની મીઠાઈ ગમે ને તમારે એનું નામ કહી દેવાનું છે. ઓકે ડન. ટેસ્ટ કરો. પેલા મારી ટેસ્ટ કરે છે. આ છે વેન્સીની મીઠાઈ. But I just birthed this story. You said you were waiting. મારી દીકરી એટલી સરસ મીઠાઈ બનાવે છે, મને વિશ્વાસ નથી થતો. થેન્ક યુ. હવે મારી ચાખ. આ છે મારા ભાભીની મીઠાઈ. બંને મીઠાઈ મને બહુ ટફ લાગે છે. મને સમજણ નથી પડતી કે આમાંથી કઈ વધારે સારી છે, પણ મને વધારે મારી દીકરીની વધારે અને મારી પણ સારી છે ને. અરે કઈ નહીં, લડાઈ કરવાની કોઈ જરૂર નથી. તમે બનાવો અને પછી કોમેન્ટ કરો કે કેવી બને છે. હા, કોની સારી છે, મારી કે વેન્સીની? મારી સારી છે, એમાં કઈ પ્રશ્ન જ નથી. તો બનાવો પછી જ ખ્યાલ આવશે. રક્ષાબંધનમાં મીઠાઈ બનાવવાનું ભૂલશો નહીં. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય. બાય.